ફ્રેન્ડ્સ, લંચ હોય કે ડિનર સાથે જો લીલા મરચાંનું સરસ મજાનું અથાણું મળી જાય તો મજા પડી જાય ને. માટે જ આજે હું લીલા મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું, જે ખૂબ જ આસાન છે અને ફટાફટ બની પણ જાય છે અને બનાવ્યા પછી નેક્સ્ટ ડેથી ખાઈ પણ શકાય છે. તો ચાલો જોઈએ લીલા મરચાંનું અથાણું બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ. લીલા મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે મેં લીધેલ છે 200 ગ્રામ લીલા મરચાં. મરચાં લાવતી વખતે આપણે ફ્રેશ મરચાં ચૂઝ કરવાના છે. 2 ટેબલ સ્પૂન એટલે કે 20 ગ્રામ રાઈના કુરિયા, 1 ટેબલ સ્પૂન ધાણાના કુરિયા, 1 ટેબલ સ્પૂન મેથી, 1 ટેબલ સ્પૂન વરિયાળી, 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ, 1 ટેબલ સ્પૂન નમક, 1/2 ટેબલ સ્પૂન જીરું, 1/2 ટેબલ સ્પૂન હળદર, 1/4 ટેબલ સ્પૂન હિંગ તેમજ 1/4 ટેબલ સ્પૂન અજમા. જો અજમાનો સ્વાદ પસંદ ન હોય તો તેને સ્કીપ પણ કરી શકાય. તેમજ 100 ml ઓઇલ, તેલ મેં સિંગ તેલ લીધેલ છે. આ અથાણું બનાવવા માટે સૌપ્રથમ આપણે આ મસાલાને હળવા શેકી લઈએ. આપણે સૌપ્રથમ વરિયાળી શેકી લઈએ. સ્ટવની ફ્લેમ સ્લોએસ્ટ રાખીને આ વરિયાળીને માત્ર 30 સેકન્ડ સુધી શેકવાની છે, જેથી વરિયાળી સરસ ક્રિસ્પી થઈ જાય અને તેમાં રહેલું મોઇસ્ચર ખતમ થઈ જાય. વરિયાળી હળવી શેકાઈ ગઈ છે તો તેને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. મેથી દાણા શેકી લઈએ. આપણે મેથી, રાઈ કુરિયા, ધાણાના કુરિયા, જીરું તેમજ અજમાને હળવા શેકીશું. આ રીતે હળવા શેકવાથી તેમાં રહેલો મોઇસ્ચર ખતમ થઈ જાય છે, જેથી અથાણું લાંબો સમય સુધી સારું રહે છે. તેમજ આ મસાલાને થોડા થોડા શેકવાથી ખૂબ જ સરસ સ્વાદ પણ આવે છે. ફ્રેન્ડ્સ, સ્ટવની ફ્લેમ સ્લોએસ્ટ રાખીને આ મેથી દાણાને મેં 1 મિનિટ સુધી શેકી લીધેલ છે. સ્ટવની ફ્લેમ સ્લોએસ્ટ રાખવાની છે. તેમજ જે પેનમાં આપણે શેકીએ તેને પણ હેવી બોટમવાળી જ યુઝ કરવાની છે. હવે તેમાં એડ કરીશું ધાણાના કુરિયા, મેથીના કુરિયા, જીરું તેમજ અજમા. આ બધું સ્ટવની ફ્લેમ સ્લો રાખીને શેકવાનું છે. 1 મિનિટ સુધી શેકવાનું છે. ફ્રેન્ડ્સ, 1 મિનિટ થઈ ગઈ છે અને આ મસાલામાંથી ખૂબ સરસ સુગંધ પણ આવે છે. તો હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ. સાથે જ તેમાં અગાઉથી શેકેલી વરિયાળી પણ એડ કરી દઈએ. થોડી વરિયાળી આપણે પાછળથી એડ કરીશું. આ મસાલાને થોડો ઠંડો પડવા દઈએ. હવે આપણે મરચાંના ઉપરથી ડીટનો ભાગ હટાવી દઈએ અને આ રીતે નાનકડા રાઉન્ડ શેપમાં કટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ મરચાંને મેં સાફ પાણીથી ધોઈ નાખ્યા છે. ત્યારબાદ કોટનના કપડાથી સાવ ડ્રાય કરી લીધા છે. મરચાંનું અથાણું બનાવતા પહેલાં આ મરચાંનું જે અપર લેયર છે એ બિલકુલ ડ્રાય હોવું જોઈએ, જેથી અથાણું લાંબો ટાઈમ સુધી ખરાબ થતું નથી. આ રીતે આપણે બાકીના બધા જ મરચાંનું રાઉન્ડ નાનકડું કટિંગ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તો આ રીતે મેં બધા જ મરચાંને રાઉન્ડ નાનકડા શેપમાં કટ કરી લીધા છે. આ સાઈડ આપણો મસાલો પણ ઠંડો પડી ગયો છે. હવે આ મસાલાને પીસી લઈએ. આ મસાલાને આપણે ઘણી પડતો પીસવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં બધું ઘણી પડતું પીસી લીધું છે. હવે એક મોટા બાઉલમાં કાપેલા મરચાં નાખીએ. તેમાં આપણે પીસેલા મસાલા એડ કરીએ. બચાવેલી વરિયાળી, નમક, હળદર તેમજ હિંગ બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં લીંબુનો રસ તેમજ તેલ એડ કરીએ. ફ્રેન્ડ્સ, મેં આ તેલને ધુમાડા નીકળતું ગરમ કરી લીધું છે. ત્યારબાદ ઠંડુ પાડી લીધેલ છે. તેલ સાવ ઠંડુ પડી ગયું છે તો તેને હવે આપણે આ મસાલામાં એડ કરી દઈએ. બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ તૈયાર છે લીલા મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું, જેને કાચની સાફ અને એરટાઇટ બોટલમાં ભરીને 20 દિવસ સુધી આરામથી ખાઈ શકાય છે. ખૂબ જ ઇઝી અને ફટાફટ બની જતું અથાણું છે. જરૂર ટ્રાય કરજો અને સાથે આપના એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો. પણ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.